સાબરકાંઠાની વાવ વિધાનસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર વિજેતા થયા છે, ત્યારે આજે ગેનીબેન ઠાકોર વિજય રેલી કાઢી હતી. તેમાં મોટી સંખ્યામાં ગાડીઓ અને બાઇકનો કાફલો જોડાયો હતો અને ગેનીબેનનો વિજય થતા સમગ્ર પંથકમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે. તો વાવ વિધાનસભા બેઠક પર ગેનીબેન ઠાકોરનો વિજય થતા તેમણે આજે બનાસકાંઠાના વાવમાં ગાડીઓ અને બાઇક સાથે રેલી યોજી હતી. ઉલ્લેખનીય છે કે શંકર ચૌધરીની સામે ગેનીબેન ઉમેદવાર તરીકે ઉભા રહ્યા હતા અને ભારે જંગી બહુમતી સાથે તેઓ જીત્યા હતા, ત્યારે આજે વાવ પંથકમાં ગેનીબેન દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને ખુશી વ્યક્ત કરવામાં આવી છે. તો ગેનીબેન ઠાકોરના વિજય રેલી જે પ્રમાણે નીકળી છે આપ જોઈ શકો છો, રસ્તામાં લોકો બાઇક લઈને નીકળી પડ્યા છે અને ખાસ કરીને ખુશી મનાવી રહ્યા છે. તો ભાજપના શંકર ચૌધરી કે જેઓ ગેનીબેનની સામે હારી ગયા છે અને ગેનીબેન ભારે બહુમતી સાથે જીત મેળવી છે, આ અંગેની સમગ્ર વિગત માટે જોડાઈ ગયા છે સંવાદદાતા પરેશ. જી પરેશ, જણાવશો જે પ્રમાણે ગેનીબેનનો વિજય થયો છે, શંકર ચૌધરીની સામે હાલ બાઇક રેલી કાઢવામાં આવી છે, કેવા પ્રકારનો માહોલ છે? મહત્વની ગણાતી વાવ સીટ પરથી રાજ્યમંત્રી જે ભાજપના પ્રબળ નેતા શંકરભાઈ ચૌધરીને હરાવીને ગેનીબેને કોંગ્રેસમાં વિજય મેળવ્યો છે. જો કે વિજય મેળવતાની સાથે જ તેમના સમર્થકોએ વિશાળ રેલીનું આયોજન કર્યું હતું, મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને તેમની ભવ્ય જીતની રેલી કાઢવામાં આવી છે. સમગ્ર વાવ તાલુકામાં આજ રેલી નીકળવાની છે અને સવારથી જે નીકળવાની ચાલુ થઈ ગઈ, સમગ્ર વાવમાં ફરવાની છે. મોટી સંખ્યામાં 30,000 થી 40,000 જેટલી પબ્લિક આ રેલીમાં જોડાય છે. જી જી પરેશ, આ સાથે એ પણ જણાવો કે ગેનીબેન ભારે બહુમતી સાથે જીત્યા છે અને એ બી ભાજપના કદાવર નેતા શંકર ચૌધરીની સામે તેઓએ જીત મેળવી છે, ગેનીબેનનું આ અંગે શું કહેવું છે? ગેનીબેન શંકર ચૌધરી જે ભાજપના પીઠબળ નેતા છે તેમની સામે જીત મેળવી છે, ત્યારે તેઓ કહે છે આ જીત અહંકારની જીત છે. જે રીતે શંકરભાઈ કે જે રીતે અહંકાર કરતા હતા એમની જીત છે મારી, એમની સામે હું એક નાની કદાવર નેતા છું, એક સામાન્ય ઘરમાંથી આવું છું, ત્યારે એમને પીઠબળના નેતાને હરાવ્યા છે ત્યારે તેઓ ખુશી વ્યક્ત કરી હતી અને તેઓ કીધું હતું કે આ જીત લોકોની જીત છે, વાહ વાસીઓની જીત છે, તેવું તેઓ એમનું કહેવું છે. જી જી પરેશ, સમગ્ર વિગત માટે આભાર.